नमस्कार विद्यार्थी मित्रों, धोरण पांच विषय अंग्रेजी ग्रामर। तो चलो धोरण पांच ना तमाम विद्यार्थियों अंग्रेजी ग्रामर नो जे लीथो तमने आपेलो छे ए तमारे बहार काढवानो छे। हवे आनी अंदर तमारे पेज नंबर त्रण ग्रामर, सौ प्रथम एमां आपने आपवामां आवेलुं छे आर्टिकल। तो पेला बे आर्टिकल अपने ए अने एन आ बने विषे अपने माहिती मेळवानी छे, जेनी आपणे पाछला धोरणमां पण माहिती थोड़ी घणी मेळवेली होय छे, अत्यारे फरीथी थोड़ी पाछी मेळवीए। गणी शकाय तेवी वस्तु प्राणी के व्यक्तिनो उल्लेख करीए त्यारे ते नामनी पहेला नीचेनी शरतोए ए के एन आर्टिकल मुकाय छे। बराबर, के जे वस्तुने आपणे गणी शकीए तेवी वस्तुनी आगळ ए के एन आर्टिकल आवे छे। हवे कई कई? तो के पेलू नाम एक वचन में होय, बीजू ए सामान्य नाम होय, त्रीजू ए गणी शकाय तेवा सामान्य नाम होय, चौथू कोई संज्ञावाचक नाम साथे आर्टिकल न मुकाय। टूंकमां ए अने एन एक वस्तुनो निर्देश करे छे, मतलब के जे वस्तु होय ए वस्तु आपने बतावे छे। हवे ए अने एन क्यारे वपराय? तो के जोईए पेलू, जे सामान्य नामनो उच्चार व्यंजन थी शुरू थतो होय, बरोबर। हवे ते एक वचन में होय तो ते शब्दनी पहला ए आर्टिकल मुकाय। हवे जो बे वस्तु अहीं आपने जोवा मळशे, स्वर अने व्यंजन। तो हवे प्रश्न ये थाय के स्वर कोने कहेवाय अने व्यंजन कोने कहेवाय, एनी पण माहिती आपणे लई लई। हवे जो पहेला वेला स्वर, तो के ए ई आई ओ यू आ जे पांच अक्षरो छे ए शुं छे? स्वर। हवे आ पांच अक्षर सिवायना बाकीना बधा अक्षरो शुं कहेवाय? व्यंजन। समझाई गयुं? व्यंजन एटले शुं? तो के ए ई आई ओ अने यू आ पांच अक्षर सिवायना बाकीना तमाम अक्षरो व्यंजन छे। तो पेलू शुं कीधुं आपणे? કે જે સામાન્ય નામનો ઉચ્ચાર વ્યંજનથી શરૂ થતો હોય, ઉચ્ચારો તો એક વચન શબ્દો હોય તો જ આર્ટિકલ એ મુકાય। દાખલા તરીકે અ હોર્સ, અ કાર્ટ, અ ટ્રી। બીજું, જે સામાન્ય નામનો ઉચ્ચાર સ્વરથી શરૂ થતો હોય તે એક વચનમાં હોય तो ते शब्दनी पहला एन आर्टिकल मुकाय। मतलब के जे स्पेलिंग ए ई आई ओ अने यू थी शुरू थतो होय तो एनी आगळ हमेशा एन आवशे। पण याद राखवानुं के नो उच्चार क्यां सेनाथी शुरू थतो होय? स्वर। स्वर एटले कक्का प्रमाणे आपणे विचारी गुजराती में स्वर एटले अ आ ई ई उ ए ऐ ओ औ अम अह, आ बधा स्वर छे। हवे उच्चार दाखला तरीके एक्स, तो ए आव्यो, बराबर। तो उच्चार जेनो स्वर थी शुरू थतो होय अने पेलो अक्षर ए ई आय ओ अने यू आवतो होय तो आवा शब्दनी आगळ एन आर्टिकल आवे छे। दाखला तरीके एन एक्स, एन एग, एन इंकपोट, एन ओरेंज, एन अम्ब्रेला। तो तमाम जे स्पेलिंग आपेला छे एनो पेलो अक्षर ए ई आय ओ अने यू थी शुरू थाय छे, ऊपर आई पाई पांच प्रमाणे, अने एनो उच्चार पण सेनाथी थाय छे? स्वर थी। एक्स, एग, इंकपोट, ઓરેન્જ, અમ્બ્રેલા। તો આ આપણે જોયું આર્ટિકલ એ અને એન। તો હવે આના આધારે નીચે અહીંયા એક્ટિવિટી આપણને આપેલી છે,
एक्टिविटी नंबर एक શું છે આમાં જુઓ ચિત્રો જુઓ અને એ કે એન નો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો ચિત્ર આપ્યું છે દાખલા તરીકે અહીં પહેલું આપ્યું છે ઇટ ઇઝ ખાલી જગ્યા એપલ બરોબર હવે જો એપલ બાજુમાં ચિત્ર આપ્યું એપલ એટલે સફરજન તો એપલ ઉચ્ચાર સેનાથી થયો સ્વરથી અ આ ઈ પહેલો અક્ષર એ એટલે આર્ટિકલ શું આવશે એન બીજું ઇટ ઇઝ ખાલી જગ્યા ટ્રી તો ટ્રી આવ્યું તે શું આવ્યું ક ક ખ ગ કથી જ્ઞ સુધીના તમામ અક્ષરો શું કહેવાશે વ્યંજન એટલે શું આવે આર્ટિકલ એ ત્રીજું ઇટ ઇઝ ખાલી જગ્યા એક્સ એક્સ એટલે કુહાડી પહેલો અક્ષર શું આવ્યો એ એ ઈ આઈ ઓ અને યુ ઉચ્ચાર સેનાથી થયો સ્વરથી એટલે શું આવશે એન સમજાણું ચાલો પાછળ પેજ ફેરવશો ચાલો અહીંયા જો આપણને આપેલું છે પેજ નંબર ચાર હવે ચોથી ખાલી જગ્યા જુઓ શું કહે છે ઇટ ઇઝ ખાલી જગ્યા એગ પેલો અક્ષર ઈ આવ્યો એ ગ ઉચ્ચાર સ્વરથી એટલે શું આવશે એન પાંચમું ઇટ ઇઝ ખાલી જગ્યા બોટ તો શું આવશે એ છઠ્ઠું ઇટ ઇઝ ખાલી જગ્યા કેટ વ્યંજન આવ્યો તો આવશે એ સાતમું ઇટ ઇઝ ખાલી જગ્યા એલિફન્ટ સ્વર આવ્યો તો આવશે એન આઠમું ઇટ ઇઝ ખાલી જગ્યા અમ્બ્રેલા સ્વર આવેલો છે આર્ટિકલ આવશે એન નવમું ઇટ ઇઝ ખાલી જગ્યા ઓરેન્જ સ્વર આવ્યો આર્ટિકલ એન દસમું ઇટ ઇઝ ખાલી જગ્યા ઇંકપોટ સ્વર આવ્યો ઉચ્ચાર આવશે એન અગિયારમું ઇટ ઇઝ ખાલી જગ્યા બુક વ્યંજન આવ્યો આર્ટિકલ એ બારમું ઇટ ઇઝ ખાલી જગ્યા પેન વ્યંજન આવ્યો આર્ટિકલ એ તેરમું ઇટ ઇઝ ખાલી જગ્યા ફેન વ્યંજન આર્ટિકલ એ અને ચૌદમું ઇટ ઇઝ ખાલી જગ્યા એન્ટ એન્ટ એટલે કીડી તો આવશે સ્વર છે એટલે આવશે આર્ટિકલ એન તો આ રીતે આપણે જોયું એ અને એન હવે આર્ટિકલ આપણે ત્રીજો આર્ટિકલ જોવાનો છે પાછળ પેજ ફેરવજો પેજ નંબર ત્રણ પર પાછા આવી જઈએ ચાલો પેજ નંબર ત્રણ ઉપર જુઓ આ પહેલો આર્ટિકલ આપણે જોયો એ અને એન હવે બીજો આર્ટિકલ છે ધ કોઈ વ્યક્તિ પ્રાણી કે વસ્તુનો એકવાર નિર્દેશ કર્યા પછી ફરી તે જ વ્યક્તિ પ્રાણી કે વસ્તુ વિશે કંઈક કહીએ ત્યારે આર્ટિકલ ધ લાગે છે મતલબ એક વખત જ્યારે વાત આપણે કરેલી હોય એના એ વસ્તુની બીજી વખત જ્યારે આપણે વાત કરીએ ત્યારે આર્ટિકલ ધનો ઉપયોગ થાય છે ધેટ ઇઝ અ કેટ આ બિલાડી છે ધ કેટ ઇઝ વ્હાઈટ બિલાડી સફેદ છે જો એના એ વિશે વાત કરવામાં આવી બિલાડી હતી એના વિશે આપણે વાત કરી તો આ આર્ટિકલ શું આવ્યો ધ ચાલો બીજું ચિત્ર છે ધેટ ઇઝ એન એપલ પેલું સફરજન છે તો જો હવે ફરીથી જ પાછા સફરજનની વાત કરીએ શું કે ધ એપલ ઇઝ રેડ સફરજન લાલ છે તો આર્ટિકલ શું આવશે ધ તો ચાલો આપણે હવે પાછળ પેજ ફેરવશું પેજ નંબર ચાર છે ત્યાં આપણે એક્સરસાઇઝ નંબર બે એક્ટિવિટી નંબર બે આપેલી છે એ આપણે જરાક જોઈ લઈએ ચાલો એ એન અથવા ધનો ઉપયોગ કરી ખાલી જગ્યા
पूरो। एक्जाम्पल उदाहरण, धीस इज एन एक ओक्स, आ बड़द छे। ध ओक्स इज ब्लेक, बड़द काड़ो छे। तो बड़दनी ज वात आवी, एटले आगळ शुं आव्युं? ध। पहेला वेला तो आपने आर्टिकल खबर पड़ी गई, एटले पहेला शुं करवानुं के ए के एन, अहींया ए के एन जे आवतुं होय लखी नाखवानुं। समझाई गयुं? जुओ, धीस इज खाली जग्या एंजीन, एंजीन एटले शुं थयुं? स्वर। आर्टिकल शुं आवशे? एन। पछी खाली जग्या एंजीन इज ब्लेक, एंजीन केवुं छे? काळुं। तो आर्टिकल के शुं आवशे? ध। पछी डेट इज खाली जग्या बलून, बराबर? तो बलून एटले व्यंजन, आर्टिकल शुं आवशे? ए। हवे बीजुं वाक्य जुओ, अहीं मने मसूं कहे छे खाली जग्या बलून इज ब्लू, तो बलून नी ज वात आवी, आर्टिकल शुं आवशे? ध। એટલે આ તમામે તમામ ખાલી જગ્યામાં, દસે દસ ખાલી જગ્યામાં, ખાલી જે પેલી ખાલી જગ્યા છે એમાં જ આપણે એ કે એન લખવાનો, એના પછીની જે આગળનું બીજી ખાલી જગ્યા આપેલી હોય આગળ એ તમામની અંદર ધ જ આવશે। શું કામ? કારણ કે એનઆઈ વિશે વાત કરવામાં આવી છે। ત્રીજું, ધીસ ઇઝ એન આઈસ્ક્રીમ, તો કે ધ આઈસ્ક્રીમ ઇઝ સ્વીટ। ચોથું, ધેટ ઇઝ અ ફ્લાવર, તો કે ધ ફ્લાવર ઇઝ યલો। પાંચમું, ધેટ ઇઝ અ બાઇસિકલ, તો કે ધ બાઇસિકલ ઇઝ બ્લેક। છઠ્ઠું, ધીસ ઇઝ અ કાઇટ, ધ કાઇટ ઇઝ વ્હાઇટ। સાતમું, ધીસ ઇઝ એન અમ્બ્રેલા, ધ અમ્બ્રેલા ઇઝ ન્યૂ। આઠમું, ધેટ ઇઝ એન ઓનિયન, The onion is pink। નવમું, that is an iron, the iron is on the table। દસમું, this is a tree, the tree is green। સમજાણો વિદ્યાર્થી મિત્રો? તો આ આપણે જોયું એ, એન અને ધનો ઉપયોગ। એકના એક વસ્તુનો ફરીથી ઉપયોગ થાય ત્યારે આર્ટિકલ ધ વપરાય છે। હવે જો સામેના પેજ ઉપર પણ અમુક ખાલી જગ્યા આપેલી છે, બરોબર, એમાં આપણે જોશું કે તમને માત્ર પાંચ ખાલી જગ્યા આપેલી છે, અગિયારથી લઈ અને પંદર સુધીની। તો જુઓ, અગિયાર નંબરમાં શું છે? ધેટ ઇઝ એન ઈગલ, ધ ઈગલ ઇઝ બિગ। બારમું, ધીસ ઇઝ એન એરો, ધ એરો ઇઝ વ્હાઇટ। તેરમું, ટેટ ઇઝ અ પોટ, ધ પોટ ઇઝ બ્રાઉન। ચૌદમું, ટેટ ઇઝ અ કેટ, ધ કેટ ઇઝ ફેટ। અને પંદરમું, ધીસ ઇઝ અ ચેર, ધ ચેર ઇઝ બ્લેક। સમજાણો વિદ્યાર્થી મિત્રો? તો આ રીતે આપણે આજે આપણે એ, એન અને ધ આ ત્રણ આર્ટિકલ સમજ્યા અને આપણે એના વિશે આગળ એક્ટિવિટી એક અને બે કરી। હવે એક્ટિવિટી નંબર ત્રણ છે, એમાં શું કીધું છે? ઉદાહરણ પ્રમાણે વાક્ય બનાવીને લખો। ઉદાહરણ આપણે આપ્યું છે, ઇટ ઇઝ એન ઓરેન્જ। હવે એમાં એક, બે, ત્રણ અને ચાર લાઈન આપેલી છે, ચાર ખાના છે। પેલા ખાનામાં ઈટ લખ્યું, બીજામાં ઇઝ, એટલે જો અહીં નીચે આપણે વાક્યની આપ્યા છે, જગ્યાએ આપી છે। હવે અહીંયા સામે જો છેલ્લા ખાનાની અંદર એક, આ પેલા બે ખાના, ત્રીજાની અંદર એ કે એન, તો એ બધામાં નહીં આવે, કાં એન આવે કાં એન આવે। ચોથાની અંદર ઓરેન્જ, બોક્સ, એપલ, બુક, ટ્રી, એગ, કાઇટ, ઇંકપોટ, ડોગ, એલિફન્ટ અને અમ્બ્રેલા, આવી રીતે અલગ અલગ સ્પેલિંગ આપેલા છે। હવે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ અને અગિયાર આપ્યા છે, નીચે આપણે લાઈન આપી છે દસ, તો અગિયાર મેં આપણે કરી નાખવાની। હવે પહેલાં વહેલા કામ શું કરવાનું? આપણે એ અને એન શીખી ગયા, એટલે પહેલાં વહેલા આ દરેક સ્પેલિંગની આગળ શું આવે એની પેન્સિલથી બાજુ લખી લેવાય, જેથી કરીને આપણે વાક્ય બનાવવામાં સરળતા રહીએ। પહેલું છે ઓરેન્જ, તો એમાં શું આવે? એન। બોક્સ, તો એ। એપલ, તો એન।
बुक तो ए, ट्री तो ए, एग तो एन, काइट तो ए, इंकपॉट तो एन, डॉग तो ए, एलिफंट तो एन, अम्ब्रेला तो एन। हवे आपणे वाक्य बनावीए। जो पेलो इट इज, आ पेला खानामांथी इट लई लेवानुं, बीजा खानामांथी इज लई लेवानुं, હવે ત્રીજા ખાનામાંથી બેમાંથી એક જ લેવાનું। તો આપણે શું કર્યું છે, આપણી સરળતા માટે કે જે આવતું હતું એ આપણે અહીંયા આગળ લખી નાખ્યું, તો એ જ સીધું લખી નાખવાનું। ઇટ ઇઝ એન ઓરેન્જ। બીજું વાક્ય ઇટ ઇઝ અ બોક્સ, ઇટ ઇઝ એન એપલ। ચોથું ઇટ ઇઝ અ બુક। પાંચમું ઇટ ઇઝ અ ટ્રી। છઠ્ઠું ઇટ ઇઝ એન એગ। સાતમું ઇટ ઇઝ અ કાઇટ। આઠમું ઇટ ઇઝ એન ઇંકપોટ। નવમું ઇટ ઇઝ અ ડોગ। દસમું ઇટ ઇઝ એન એલિફન્ટ। અને છેલ્લું અગિયારમું કે જે આપણે બનાવવાનું છે, એક લાઇન કરી લખવાની, અગિયારમો નંબર આપી દેવાનો, ઇટ ઇઝ એન અમ્બ્રેલા। સમજાણો વિદ્યાર્થી મિત્રો? તો આજે આપણે એ એન ધ આર્ટિકલ આપણે શીખ્યા। આ તમામે તમામ વસ્તુ તમારે તમારા લીથાની અંદર લખવાનું છે, સાથોસાથ હોમવર્કની અંદર પેજ નંબર 3, 4 અને 5 આની અંદર જે આપણે એક્ટિવિટી કરેલી છે એ આપણે તમારે રફ બુકની અંદર ખાલી માત્ર વાક્યો લખવાના છે। સમજાઈ ગયું? ફરીથી કહી દઉં, આપણે જે અત્યારે સમજ્યા છીએ એ એન ધ આર્ટિકલ પેજ નંબર 3, 4 અને 5 એ આપણે પહેલાં લીથાની અંદર લખી લેવાનું છે, પછી આ બધી વસ્તુ તમારે એક રફ બુકની અંદર એક અલગથી બુક બનાવવાની, એમાં તમારે લખવાનું છે। તો આ તમારું હોમવર્ક છે। આજે આપણે આટલું રાખીએ છીએ, ફરીથી આપણે પાછા મળશું ત્યારે આપણે કંઈક નવી શરૂઆત કરશું અને નવી રીતે આગળ વધીશું। ચાલો આપણે ફરીથી મળીએ, આવજો વિદ્યાર્થી મિત્રો।